અને હાજી એક પ્રશ્ન, જે પૂજાથી જે કેસરથી તમે ભગવાનની કરી એ જ કેસરથી કરવાની કે અલગ કેસર? યસ, ચાર આન્સર મળી ગયા. ફણાની પૂજા થાય, ચાલુ પૂજામાં પણ થાય, પૂજાની આંગળીથી જ થાય અને પૂજાના કેસરથી જ થાય. હવે ઝઘડા નહીં કરો ને ક્યાંય. હા હા હા, જે ઝઘડા ચાલતા હોય છે ગભારામાં, કારણ કે અમારી પાસે 45 આગમ છે, બહેનો પાસે 46મું છે બૈરા શાસ્ત્ર. અરે મને ખબર છે ને, મને ફલાણા મારા સાહેબે કીધું તું ને આમ કરાય ને તેમ ન કરાય. કોકના રેફરન્સ આપવાના બંધ કરો, જરા ગીતાર્થ મહાત્માઓને પૂછીને કામ કરો. અને કદાચ કોઈ કરતું હોય તો મહેરબાની કરીને દેરાસરમાં તો જે કેવું હોય, કેમ કે અવિધિ અને આસાપના કરતા અનાદર છે ને બહુ મોટું પાપ છે. તમને અવિધિ મોટું પાપ લાગે પણ તમે દેરાસરમાં બધા વચ્ચે કોકરે તોડી પાડવાનું કામ કરો એ પરમાત્માનો અનાદર છે. આનાથી મોટી આસાત ના કઈ હોય છે? તો આ પરમાત્મા આવા અદભુત તીર્થો છે. એ પરમાત્માની મેઘમાળીએ કરેલી ઉપસર્ગ, પ્રભુ એના પર વિજય મેળવ્યો. 84 દિવસ પૂરા થયા, ચૈતર ચોથનો દિવસ પાછો આવ્યો છે અને ભગવાન શુક્ર ધ્યાનમાં આગળ વધ્યા, ક્ષપક શ્રેણી પર ચડ્યા. 12મા ગુંઠાણે ભગવાન, 10મા ગુંઠાણે મોહનીયનો, 12મા ગુંઠાણે જ્ઞાનાવરણ દર્શનાવરણ અંતરાયનો ક્ષય કર્યો અને 13મા ગુણસ્થાને પગ મુકતા ભગવાનને કેવળ જ્ઞાન થયું, ભગવાન સર્વજ્ઞ સર્વદર્શી થયા. બોલ શ્રી પાર્શ્વનાથ. ભગવાનનું સમૂહ શરણ મંડાયું, દેવતાઓ નીચે આવ્યા છે, પ્રભુની દેશના થઈ, ગણધરોની સ્થાપના થઈ, ગજશાંતિની રચના થઈ, શ્રી સંઘની સ્થાપના થઈ, આ રીતના પાર્શ્વનાથના શાસનની સ્થાપના થઈ છે. હવે એ પછી ભગવાન કઈ રીતના લોકોને બોધ આપે છે એની વાત કરશો. ભગવાનની સાધના પૂર્ણ થઈ, કૈવલ્ય જ્ઞાનની સિદ્ધિની પ્રાપ્તિ થઈ, 70 વર્ષ સુધી ધરતી પર વિચર્યા, રોજ સમોસરોમાં બેઠા, સવાર અને સાંજ આ પ્રભુએ દેશના આપી, જગતના જીવોને તાર્યા અને પરમાત્માનું નામસ્મરણ એવી તાકાત વાળું, પ્રભુની મૂર્તિ, પ્રભુનું નામ પણ એવું મંત્ર છે, પ્રભુ નામની ઔષધિ, ખરા ભાવથી રોગ શોક વ્યાપે નહીં, સબ સંકટ મિટે છે. આગળ આવશે, પ્રભુ તમારું નામ પણ મંત્ર છે, પ્રભુ તમારી મૂર્તિ પણ અમારા માટે ચમત્કાર છે. ગુજરાતના ગામડામાં ચાણસમાં એક ભાઈ હતા, મહાત્મા ચોમાસુ કરવા પધાર્યા, એમણે સંખેશ્વરનું વર્ણન કર્યું. આજે જેટલો સંખેશ્વરનો મહિમા છે એટલો 50 વર્ષ પહેલા નહોતો, ત્યારે ભોયણીનો મહિમા હતો. તમને ખ્યાલ હશે સંખેશ્વરની પેઢી ને ભોયણીની પેઢી ચલાવું છું. ભોયણીની પેઢી એડવર્ટાઇઝ કરતી હતી કે વઢિયારમાં સંખેશ્વરનું તીર્થ છે માટે દર્શન કરવા. આજ વાઈસે વર્ષા હો ગયા, સંખેશ્વર ભોયણીને ચલાવે નહીં, સંખેશ્વરની તાકાત છે આખા વિશ્વને ચલાવીશ. કેટલી તગડી પેઢી છે ખબર છે? દર 35 દિવસે એલર્ટ ગ્રુપના યુવાનો ભંડાર ગણવા જાય છે. યુ કાન્ટ બિલીવ, ભંડારમાંથી 45 દિવસે આ વખતે ભંડાર ગણ્યો, 94 લાખ કેશ નીકળ્યા ભંડારમાંથી. ચડાવા અલગ, સોનું અલગ, ચેન અલગ, વીટી અલગ અને બિસ્કિટ અલગ. ભંડારમાંથી એવરી મંથ સોનાની ચેન, સોનાની વીટી, સોનાના બિસ્કિટો નીકળે છે. એ બધાનું તો વજન કરવાનું, એ બધાને ગણવાનું બાકી, ખાલી કેશ પેમેન્ટ કેટલા? 90 લાખ. દોઢ મહિનામાં આ દાદા જેવો તો અરબપતિ કોઈ નથી. અજીમ પ્રેમજીને કહો છો તમે? બિલગેટ, વોરન બફેટ આ બધા અહીંયા પાણી ભરે છે. એવરી મંથ તો તમે ટોટલ મારો વર્ષના કેટલા, તમે તો આપણે કાઉન્ટિંગ કરવામાં માસ્ટર છો, ખાલી રૂપિયાનું કાઉન્ટિંગ કરવા. કરોડપતિ, અરબપતિ, ખરબપતિ આ ભગવાન છે. આપણે એમને રૂપિયાથી નથી માપવાના, શું એનો પ્રભાવ છે. એક અજૈન ભાઈએ સાંભળ્યું કે સંખેશ્વરનો મહિમા બહુ છે, બહુ છે, મને દર્શન કરાવો, દીકરાને કહે છે. એ જમાનો એવો હતો કે બળદ ગાડામાં બેસીને પણ સંખેશ્વર ના પહોંચાય એમ કરતા કરતા દિવસો ગયા. આ ભાઈને
મોતિયો આપીએ. દીકરાએ કીધું, પપ્પા ચલો તમને અમદાવાદ લઈ જઈ દઈશ, મોતિયાનું ઓપરેશન કરો. અને બસમાં બેઠા, એસટી બસ આવતી હતી, એસટી ની બસમાં બેઠા ત્યાં શંખેશ્વર નું સ્ટેશન આવ્યું. એટલે કંડક્ટર બોલે ને, શંખેશ્વર શંખેશ્વર શંખેશ્વર, ક્યાં કાકાએ કીધું શંખેશ્વર આવી ગયું. છોકરાઓને કહે, પેલા મને શંખેશ્વર ના દર્શન કરાવ. છોકરા કહે કે પછી આ બસ નીકળી જશે તો બીજી બસ નહીં મળે, પછી એમ બેઠા રહ્યો, જે થાય તો મને પેલા શંખેશ્વર ના દર્શન. અરે તમારું ઓપરેશન કરાવે પછી ના, મારે પેલા, પણ તમે દેખાયો, એ ભલે દેખાય નહીં, એની નજર તો મારા પર પડશે. બાપની જીદ આગળ છોકરા ઝૂકી ગયા. બે છોકરા હાથ પકડીને દાદાના દરબારમાં નહીં, જો આ છરી પાડતો સંઘની નિશાની હાથી આવી ગઈ. બોલો શંખેશ્વર થી શંખેશ્વર નો સંઘ.